Welcome everyone. Basic English Grammar Series. Lesson number 3 તુલના. આપણે ગુજરાતીમાં તુલના કહીએ પણ ઇંગ્લિશમાં એને કહેવાય ડિગ્રી ઓફ કમ્પેરિઝન, અને જેને આપણે ગુજરાતીમાં કહીએ વિશેષણોની તુલના. તો ચાલો શરૂ કરીએ. શું છે વિશેષણોની તુલના અને તેના પ્રકાર? સૌથી પહેલાં સમજીએ તુલનાનો અર્થ. કોને કહેવાય તુલના? જ્યારે આપણે કમ્પેરિઝન કરી રહ્યા હોઈએ એક વ્યક્તિની બીજા વ્યક્તિ સાથે, એક વસ્તુની બીજા વસ્તુ સાથે. આ વસ્તુ પેલી વસ્તુ કરતાં વધારે સારી છે, ગુલાબનું ફૂલ બીજા બધા ફૂલ કરતાં વધારે સુંદર છે, બુર્જ ખલીફા બિલ્ડિંગ દુનિયાની સૌથી ઊંચી બિલ્ડિંગ છે. આ હતા થોડા એક્ઝામ્પલ. શું કર્યું મેં આ એક્ઝામ્પલમાં? હરેક વસ્તુને મેં બીજી વસ્તુ સાથે કમ્પેર કરી, તુલના કરી. તો એને આપણે કહીએ તુલના. હંમેશા આપણા પેરેન્ટ્સ બી તુલના કરતા રહેતા હોય છે બીજા છોકરાઓ જોડે કે તે કેટલો હોશિયાર છે. ત્યાં બી શું કરી રહ્યા છે? તુલના. પરંતુ હવે તુલનાના પ્રકાર સમજવા જરૂરી છે, કારણ કે તુલના તો સમજાઈ ગયું કે તુલના આપણે કોને કહીએ, કમ્પેરિઝન. આપણે પછી વ્યક્તિનું બી કમ્પેરિઝન કરી શકીએ અને એક વસ્તુનું બી કમ્પેરિઝન કરી શકીએ, જગ્યાનું કમ્પેરિઝન કરી શકીએ. મુંબઈ છે એ વધારે ક્રાઉડેડ સિટી છે દેન જુનાગઢ. ઓબ્વિયસલી ઇટ્સ અ બિગ સિટી. સો તુલનામાં આગળ વધતા પહેલાં આપણે તુલનાની કક્ષા જોઈએ. તુલનાની 3 કક્ષા છે. તુલનાની 3 કક્ષાઓ છે: સમાનતા દર્શક તુલના, અધિકતા દર્શક તુલના, શ્રેષ્ઠતા દર્શક તુલના. હવે આ તુલનાઓને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ પોઝિટિવ ડિગ્રી, કમ્પેરેટિવ ડિગ્રી અને સુપરલેટિવ ડિગ્રી. તો સૌથી પહેલાં આપણે ફર્સ્ટ ડિગ્રીને સમજીએ, જે છે આપણી સમાનતા દર્શક તુલના. કોને કહીશું આપણે સમાનતા દર્શક તુલના? સમાન શબ્દથી જ ખબર પડે, સમાન. કોઈ પણ બે વ્યક્તિ, કોઈ પણ બે વસ્તુ કેવી હોવાની છે? સમાન હોવાની છે. આપણે એની વ્યાખ્યા જોઈએ. એક વ્યક્તિ વસ્તુને બીજી વ્યક્તિ કે વસ્તુ કરતાં, મતલબ અહીં આપણે એક વ્યક્તિને સરખામણી કરી રહ્યા છીએ કોઈ બીજા વ્યક્તિ સાથે. એક વસ્તુને આપણે સરખાવી રહ્યા છીએ કોઈ બીજા વસ્તુ સાથે. વ્યાખ્યા કહે છે વસ્તુ જેટલી ગુણ ધરાવતી કે ધરાવતી ન હોય, મતલબ સરખી છે પણ અથવા સરખી નથી. પણ અહીંયા આપણે એવું નથી દર્શાવવું કે કોઈ એક કરતાં વધારે છે. આપણે એવું દર્શાવવું છે સમાન છે કે સમાન નથી. તો ત્યારે આપણે એને ગુણવાચક એટલે કે પોઝિટિવ ડિગ્રી કહીએ છીએ. બીજો નિયમ એ કહે છે પોઝિટિવ ડિગ્રીના જ્યારે આપણે વાક્ય બનાવીએ ત્યારે આપણે એઝ વાપરીએ છીએ, અને જો એ વાક્ય નકારાત્મક હોય તો સો એઝ વાપરીએ છીએ. વધારે સારી રીતે સમજીએ એક્ઝામ્પલ દ્વારા. અહીંયા મેં તમને એક્ઝામ્પલ આપેલું છે. ફર્સ્ટ એક્ઝામ્પલ ઇઝ માયા ઇઝ એઝ ટોલ એઝ પિયા. શું થયું એનો મતલબ? માયા પિયા જેટલી જ ઊંચી છે. ન પિયા માયાથી વધારે ઊંચી છે, ન માયા પિયાથી વધારે ઊંચી છે. એવી જ રીતના અગર આપણે સેન્ટેન્સ નકારાત્મક બનાવવું છે, સો સેકન્ડ એક્ઝામ્પલ, રાધા ઇઝ નોટ સો ટોલ. શું લગાડ્યું આપણે આગળ? નોટ. સો ટોલ એઝ મતલબ માયા જેટલી રાધા ઊંચી નથી. નેક્સ્ટ એક્ઝામ્પલ, આઈ એમ એઝ ઇન્ટેલિજન્ટ એઝ માય બ્રધર. હું પણ મારા ભાઈ જેટલી જ બુદ્ધિશાળી છું. સિલ્વર ઇઝ એઝ પ્રિસિયસ એઝ ગોલ્ડ. મતલબ આપણે કહી રહ્યા છીએ સોનું અને ચાંદી બંને સરખા મૂલ્યમાં છે. તો આપણે વાત એ યાદ રાખવાની છે, જ્યારે આપણે કોઈ વસ્તુને અથવા તો કોઈ વ્યક્તિને તુલના કરી રહ્યા છીએ, પણ તુલનામાં બંને વસ્તુ કેવી છે? સમાન. એક ઉપર કે એક નીચે નથી. ત્યારે આપણે ફર્સ્ટ ડિગ્રીનો ઉપયોગ કરીએ, જેને આપણે કહીએ છીએ સમાનતા દર્શક તુલના. હવે આપણે નેક્સ્ટ ડિગ્રી પર જઈએ, જેને કહેવામાં આવે છે ગુજરાતીમાં અધિકતા દર્શક તુલના, અને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ કમ્પેરેટિવ. હવે જ્યારે સમાન હોય ને ત્યારે એને તુલના પ્રોપર ન કહી શકીએ. મતલબ
તુલના આપણે કહીએ કે જ્યારે એક વસ્તુ છે એ બીજી વસ્તુ કરતાં અમુક ગુણ ધરાવવામાં શ્રેષ્ઠ છે, એનાથી થોડી ચડિયાતી છે, પરંતુ ઇંગ્લિશમાં આપણે તેને દર્શાવવા માટે ધેન શબ્દ વાપરીને કહી શકીએ. વ્યાખ્યા જોઈએ તો જ્યારે એક વ્યક્તિ કે બીજી વ્યક્તિ સાથે અથવા તો એક વસ્તુને બીજી વસ્તુ સાથે દર્શાવીએ, તુલના કરીએ, ત્યારે તે અમુક ગુણમાં ચડિયાતી છે અથવા તો ચડિયાતી નથી એવું દર્શાવવા માટે કમ્પેરેટિવ ડિગ્રી વપરાય છે. આ માટે અધિકતા દર્શક રૂપ સાથે આપણે ધેન ક્રિયા વિશેષણ વાપરી શકીએ. હવે હંમેશા ક્રિયા વિશેષણમાં ધેન લાગે એવું જરૂરી નથી, તો ઘણા ખરા વિશેષણોના મૂળ રૂપ માટે આપણે ER પ્રત્યે લગાડીને અધિકતા દર્શક રૂપ બનાવી શકીએ. વધારે સારી રીતે સમજવા માટે આપણે એક્ઝામ્પલનો ઉપયોગ કરી શકીએ. ફર્સ્ટ એક્ઝામ્પલ અહીંયા છે, મોહન ઇઝ ક્લેવર ધેન હિઝ ફ્રેન્ડ. અહીંયા આપણે શબ્દનો ઉપયોગ કર્યો ધેન, અને તમે ક્લેવર છે કોના કરતાં? એના ફ્રેન્ડ કરતાં. સો ક્લેવર ધેન એટલે એના કરતાં. નેક્સ્ટ ઇઝ મુકેશ અંબાની ઇઝ richer than me. ઓબ્વિયસલી સો આપણે એવું કહી રહ્યા છીએ કે મુકેશ અંબાણી મારા કરતાં વધારે પૈસાદાર છે. લતા ઇઝ મોર બ્યુટીફુલ. સાંભળો, મેં કહ્યું લતા ઇઝ મોર બ્યુટીફુલ, કારણ કે અહીંયા આપણે ક્રિયા વિશેષણ તરીકે મોર શબ્દ MORE શબ્દનો ઉપયોગ કરી રહ્યા છીએ, બિકોઝ ક્રિયા વિશેષણ સાથે આપણે ER અથવા તો ધેનનો ઉપયોગ કરી શકીએ એમ નથી. તો આપણે કમ્પેરેટિવ ડિગ્રી બનાવતી વખતે ધેન ER પ્રત્યય અથવા તો મોર શબ્દનો ઉપયોગ કરી શકીએ. વીટ ઇઝ મોર યુઝફુલ ધેન ગોલ્ડ. મતલબ છે ઘઉં છે એ સોના કરતાં વધારે યુઝફુલ વસ્તુ છે. તો આ થયા એક્ઝામ્પલ કમ્પેરેટિવ ડિગ્રીના. થર્ડ ટાઈપ્સ ઓફ ડિગ્રી જે આપણી છે શ્રેષ્ઠતા દર્શક તુલના, જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ સુપરલેટિવ ડિગ્રી. હવે આને સમજવા માટે આપણે ફરીથી પહેલા બે ટાઈપ સમજીએ. સમાનતા દર્શક મતલબ બંને વસ્તુ, બંને વ્યક્તિ સમાન છે. તુલના જ્યારે સેકન્ડ કમ્પેર કરીએ છીએ ત્યારે એક વસ્તુ બીજી વસ્તુ કરતાં તુલનામાં વધારે ચડિયાતી છે અથવા તો ચડિયાતી નથી. પરંતુ ત્રીજો પ્રકાર છે તુલનાનો, સુપરલેટિવ ડિગ્રી, એમાં આપણે એવી રીતના કહી શકીએ કે આપણી પાસે જે એક વસ્તુ છે એ શ્રેષ્ઠ વસ્તુ છે અને એની સાથે કમ્પેરિઝનમાં તમે મૂકી રહ્યા છો બીજી બધી વસ્તુઓ. મતલબ સમાનતા દર્શકમાં બે વ્યક્તિની બે વસ્તુની તુલના થતી હતી. ત્યારબાદ આપણે જોયું કમ્પેરેટિવ ડિગ્રી. તો કમ્પેરેટિવ ડિગ્રીમાં પણ અધિકતા દર્શકમાં બે વસ્તુ બે વ્યક્તિની તુલના થતી હતી. એટલે હંમેશા આપણી પાસે બે વસ્તુ બે વ્યક્તિ હતા, પરંતુ શ્રેષ્ઠતા દર્શક તુલનામાં અહીંયા આપણી પાસે એક સાઈડ પર એક વ્યક્તિ અને એક વસ્તુ છે અને એની સામે સાઈડ એટલે કે આપણે એની તુલના કોની સાથે કરી રહ્યા છીએ? તો બીજી બધી વસ્તુની સાથે એની તુલના કરી રહ્યા છીએ, ત્યારે જ એને કહેવામાં આવે શ્રેષ્ઠ. આ વસ્તુ એની સામે એના પ્રકારની બધી વસ્તુમાં શ્રેષ્ઠ વસ્તુ છે. અગર એક્ઝામ્પલથી સમજીએ તો ગુલાબનું ફૂલ એ સૌથી સુંદર ફૂલ છે. અગર હું આ વાક્ય બોલું છું એનો મતલબ થયો કે મેં ગુલાબના ફૂલની સરખામણી કરી બીજા બધા પ્રકારના ફૂલોની સાથે. એક સાઈડ આપણી પાસે ગુલાબનું ફૂલ છે, બીજી સાઈડ આપણી પાસે બધા પ્રકારના ફૂલ છે. તો અહીંયા સરખામણી બે વસ્તુ સાથે નથી, યા તો બે ફૂલ સાથે નથી, એક ગુલાબનું ફૂલ અને બીજી બાજુ બધા જ ફૂલ. તો અહીંયા આપણે કહી શકીએ સુપરલેટિવ ડિગ્રી. હવે આપણે થર્ડ ડિગ્રીના નિયમો જોઈ લઈએ. તો વ્યાખ્યા મુજબ આપણે કહી શકીએ જ્યારે એક વ્યક્તિ કે વસ્તુ બીજી વ્યક્તિ કે વસ્તુ કરતાં અમુક ગુણમાં શ્રેષ્ઠ છે કે નથી. જેમ આપણે ઓલરેડી સમજી લીધું કે પહેલાં આપણે એક વ્યક્તિ એક વસ્તુ સાથે કમ્પેરિઝન કરી રહ્યા હતા. અહીંયા આપણી પાસે એક વસ્તુ છે, પણ એક વસ્તુની સામે બે અથવા તો બેથી વધારે વસ્તુ
છે. તો કમ્પેરિઝન માટે એ શ્રેષ્ઠ ગણવામાં આવે છે અને જેને આપણે કહીએ છીએ સુપરલેટિવ ડિગ્રી. કેટલાક વિશેષણને આગળ આપણે ES લગાડી શકીએ અથવા તો કોઈ વિશેષણની આગળ મોસ્ટ શબ્દ વાપરીને આપણે શ્રેષ્ઠતા દર્શક રૂપ બનાવી શકીએ. નિયમ એ કહે છે કે જ્યારે આપણે સુપરલેટિવ ડિગ્રીનું વાક્ય બનાવીએ ત્યારે આર્ટિકલ્સ ધ લગાડવામાં આવશે. અગર આપણે એક્ઝામ્પલ સાથે સમજીએ તો સારી રીતે સમજી શકશો. ફર્સ્ટ એક્ઝામ્પલ ઇઝ ધ એલિફન્ટ ઇઝ ધ હેવીએસ્ટ. ધ શબ્દ આપણે યુઝ કર્યો છે હેવીએસ્ટ અને આપણે શબ્દમાં યુઝ કર્યું EST, એનિમલ ઓફ ઓલ. મતલબ એક બાજુ આપણે હાથીને રાખ્યો છે અને બીજી બાજુ બીજા બધા પ્રાણીઓ. અહીંયા આપણે હાથીની કમ્પેરિઝન કરી રહ્યા છીએ બધા પ્રાણીઓ સાથે અને એ પ્રાણી સૌથી હેવી પ્રાણી છે. રામુ ઇઝ ધ હેપીએસ્ટ. ફરીથી આપણે EST શબ્દનો ઉપયોગ કર્યો. તો રામુ ઘરમાં રહેતા બધા લોકોથી વધારે ખુશ રહે છે. બુર્જ ખલીફા ઇઝ ધ ટોલેસ્ટ. હવે અહીંયા તમે નોટિસ કર્યું હશે સૌથી પહેલા આગળ આપણે ધ લગાડ્યો છે. તો નિયમ અનુસાર એ વસ્તુ એક જ છે, સૌથી ઊંચી છે, સૌથી ભારે છે, સૌથી સુંદર છે. સૌથી એ શબ્દ દર્શાવે છે શ્રેષ્ઠ, જેથી આપણે ધ શબ્દનો ઉપયોગ કરીએ છીએ. બુર્જ ખલીફા ઇઝ ધ ટોલેસ્ટ બિલ્ડિંગ ઇન ધ વર્લ્ડ. દુનિયામાં સૌથી ઊંચી બિલ્ડિંગ. લાસ્ટ એક્ઝામ્પલમાં આપણે મોસ્ટ શબ્દ વાપરેલો છે. તો રોઝ છે એ બીજા બધા ફૂલો કરતાં વધારે સુંદર છે. અહીંયા આપણે ESTની જગ્યાએ મોસ્ટ શબ્દ વાપરેલો છે. તો ઘણા ખરા એવા વિશેષણ છે જેની આગળ આપણે EST ન વાપરતા મોસ્ટ શબ્દ વાપરીએ છીએ. તો આ છે આપણી શ્રેષ્ઠતા દર્શક તુલના. તો આપણે ત્રણેય તુલનાઓ જોઈ લીધી: સમાનતા દર્શક તુલના, અધિકતા દર્શક તુલના અને શ્રેષ્ઠતા દર્શક તુલના. પોઝિટિવ ડિગ્રી, કમ્પેરેટિવ ડિગ્રી અને સુપરલેટિવ ડિગ્રી. અગર હવે તમને લાગે છે કે તમારે તમારું જ્ઞાન ચકાસવું છે તો મેં તમને અહીંયા એક્સરસાઇઝ આપેલી છે જે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. થેન્ક યુ.